અરે ભાઈ અભિમાનમાં ભરતો હતો એક દીવા ફૂંકતો થઈ હશે મોટા એ મરદાયનો તારો આખો બધો ઉતરી જશે બાંધી મુસકે ગાંઠ તને શમશાનમાં લઈ જશે હવે બાંધી મુસકે તને શમશાનમાં લઈ જશે આ ચાપી અંગૂઠે આ ભાવના દેશ આ સ્વાર્થના સંસારમાં જોઈ ગયો માનવ એક મહેમાન જાત છે આ સ્વાર્થના સંસારમાં જો માનવ એક મહેમાન જાત છે પ્યારા 4 દિવસની ચાંદની પાછળ માટે કહ્યું છે સર્વને કે કઈક સત્કર્મનું ભાગું ભરો કહ્યું છે સર્વને કે કઈક સત્કર્મનું ભાગું ભરો મારા નાથનો છે એવો કાયદો કે તમે જેવું કરો એવું ભરો મારા નાથનો છે એવો કાયદો કે તમે જેવું કરો એવું ભરો વિશ્વાસ બીજું કોણ આપે વિશ્વાસ બીજું
ये सोए तेरा भाई कोई ये हो Yeah.
પાણી ભરવા જાવ મારું મન માનતું નથી રે કાનુડા પાણી ભરવા જાવ મારું મન માનતું નથી રે એ તારા વિના કાનુડા તારા વિના પાણીના કોઈ પીતું નથી રે રજની વેલો કાનુડા રજની વેલો આવો ગોકુળમાં પીડા રે પીડા પરવૈરા મારા રંગડાને હેરા પીડા રે પીડા આ બધું જ્યોતિર્લિંગ જ્યાં લાગો છે
અને મારા જડી છે એવું ફેરી એ કોઈથી ઉખડે જ નહીં. ઓ પછી ભલે રાખવું એ બચેલું હા સમજી જાજો કાનમાં ભાઈ, સમજી જાજો કાનમાં કાયમ નથી કોઈ રહેવાનું. ખાલી જૂઠ થઈને ઘૂરે ફરો છો, ખાલી જૂઠ થઈને ઘૂરે ફરો છો. સમજી જાજો હવે સમજી જાજો કાયમ નથી કોઈ વખત વખતની વાતો
ભૂતિયા દુનિયા મારી રે ભગતની વાત તો ગાંધારીને તો પુત્રો એ તો ઘરોમાં ફરતા રાજા ઘેલા એ ગાંધારીને તો પુત્રો એ તો ઘરોમાં ફરતા રાજા ઘેલા પણ એ તો માંથી એકેય બચ્યા નહીં એ તો માંથી એ બચ્યા નહીં એમને મારા એમને મારા નામે રજડતા મેરા રે વખત વખતની વાતો નામે રજતા મેરા રે ભગતની વાત કોઈ ગર્વ ન કરો મારા ભાઈ રે વખત વખતની વાતો કોઈ ગર્વ ન કરો મારા ભાઈ રે ભગતની વાત કોઈ દુનિયા જો મહાન બની હતા હે બરો આખા જગતમાં જય જયકાર હો હે દુનિયા જો મહાન બની હતા હે બરો આખા જગતમાં જય જયકાર હો પણ દ્વારિકાના માર્ગે જો જાતા જાતા હે દ્વારિકાના માર્ગે એ તો જાતા જાતા એમને ઓળા એમને ઓળા આબાએ લૂટી દારે વખત વખતની વાતો મને કોઈ ગર્વ ન કરો મારા ભાઈ રે વખત વખતની વાતો ભૂતિયા દુનિયા મારી રે ભગતની વાત કોઈ ઘડી કમાયા મને ભીખ લેના નહીં અને ઘડી કમા આપણે બધું પાછું ભાગી લઈએ ઘડી કમાયા મને ભીખ લેના નહીં અને ઘડી કમાયા આપણે બધું પાછું ભાગી લઈએ પણ કવિ દુર્ગાદાસજી તો એમ કહે છે એ કવિ દુર્ગાદાસ એ તો એમ કહે છે એ મારો રામ લાગે એમ રહીએ વખત વખતની વાતો મારો રામ પ્રેમ રહીએ ભગતની વાત એ ભૂતિયા દુનિયા મારી રે વખત વખતની વાતો
લાલ કી જય, સદગત પરમાત્માની જય.